करिए आज के मुख्य हेडलाइंस पर। राज्यमां आजथी धोरण 1 थी 9 नी तमाम सरकारी अने खानगी स्कूलोमां ऑफलाइन शिक्षण बंद, ऑनलाइन शिक्षण यथावत रहेशे। खेडूत नेता राकेश टिकैते लीधी गांधी आश्रम की मुलाकात, बापू की प्रतिमा ने पुष्पांजलि करी, गांधी आश्रम थी करमसद में सरदार पटेल निवास स्थान की मुलाकात लेवा थया रवाना। कच्छ तेमज सौराष्ट्र में हीटवेव की स्थिति, वृद्धों बीमार लोग तड़का में बाहर न निकलवा तंत्र की अपील। समाचार पर विगतवार नजर करिए, शुरुआत वडोदरा थी करिए तो वडोदरा में जूनी घड़ी हरिजनवास दांडिया बजार में आवेला फायर ब्रिगेड हॉस्पिटल में तोड़फोड़ की घटना सामे आवी छे। हर्षिदा सोलंकी नामनी महिला नु सारवार दरमियान मौत थता उश्केरायेला परिवारजनोए तोड़फोड़ करी हती। खेडूत आंदोलन नामे दिल्ली में हिंसा फैलावनार अने खेडूतोना नेता राकेश टिकैत बे दिवस गुजरात प्रवासे छे, त्यारे प्रवास बीजा दिवस की शुरुआत गांधी आश्रम में दर्शन करीने करी। वहेली सवारे गांधी आश्रम की मुलाकात लई तेओ करमसद जवा निकळ्या हता। आ प्रसंगे अमारी साथे बातचीत करता तेमणे जणाव्युं हतुं कि हुं गुजरातना खेडूतोने आजाद करावा आव्यो छुं। टिकैत जी, आपको लगता है कि यहां पे आंदोलन की जरूरत है? हां, जरूरत है। यहाँ के किसान भयभीत है, आपको क्या लगता है? हाँ, भयभीत है किसान, भयभीत। किस प्रकार से यहाँ पे आंदोलन होगा? होगा आंदोलन, इनको इनको तैयार करेंगे, आंदोलन होगा। किसानों
મહત્વનું છે કે રાકેશ ટિકેત ખેડૂત આંદોલનના નામે દિલ્હીમાં હિંસા ફેલાવનાર અને ખેડૂતોના નેતા એવા રાકેશ ટિકેત બાદના ગુજરાત પ્રવાસે છે. ગઈકાલે તેઓ જ્યારે આવ્યા ત્યારે ઉમિયાધામ ખાતે આવ્યા હતા, પહોંચ્યા હતા અને જ્યાં માં ઉમિયાના દર્શન કર્યા હતા. તો ત્યાં ઉમિયા ફાઉન્ડેશન સંસ્થાના જે પણ કંઈ અગ્રણીઓ હતા, આગેવાનો દ્વારા તેમનું સ્વાગત, પરંપરાગત રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે. આજે ગાંધી આશ્રમની મુલાકાત, ત્યારબાદ સરદાર પટેલ સ્મારકની મુલાકાત અને ત્યારબાદ વડોદરા અને ભરૂચની પણ મુલાકાત લેવાના છે. ગાંધી આશ્રમની મુલાકાત વહેલી સવારે તેમણે લીધી છે, ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમની સાથે શંકરસિંહ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા. શંકરસિંહ બાપુ તેમના સમર્થકો સાથે રાકેશ ટિકેત ગાંધી આશ્રમની મુલાકાત લીધી અને સાથે કોંગ્રેસના નેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો રાકેશ ટિકેત દ્વારા ગઈકાલે પણ જણાવવામાં આવ્યું હતું કે આ ગાંધીનું ગુજરાત છે, મોદીનું ગુજરાત નથી, માટે ખોટી રીતે શબ્દ પ્રયોગ ન કરવો જોઈએ. સાથે તેમણે એ પણ જણાવ્યું હતું કે ખેડૂતોને આઝાદ કરાવવા માટે આવ્યું, ખેડૂતોને સહકાર આપવા માટે આવ્યું. किससे मुलाकात का? आज गुजरात की जो मुलाकात की आपने, आम जनता से दो दिन का प्रोग्राम है गुजरात में और बिल्कुल उद्देश्य सक्सेसफुल होगा. यहाँ का जो खेडू समाज है वो पूर्ण रूप से खड़ा होगा. यहाँ की जो आम जनता है, जो दहशत में आम जनता है, वो खड़ी होगी और देश की मुख्य धारा में आएगी. कई सारे किसान जब आंदोलन चल रहा था तब गुजरात से वहाँ आए भी थे, लेकिन अभी जो इंटेंसिटी आपको लगता है कहीं कम होती दिख रही है, आपको ऐसा लग रहा है कहीं भी? नहीं नहीं, गुजरात के लोग आते थे यहाँ से और आबू रोड से वे ट्रेन और बसें पकड़ते थे, तो दहशत में था गुजरात का समाज. अब यहाँ दो दिन रहेंगे, इसके बाद में और प्रोग्राम भी लगेंगे और यहाँ का जो खेडू समाज है वो मुख्य धारा में आएगा, देश के साथ में खड़ा होगा. जो दहशत है वो इनकी दहशत निकलेगी. अच्छा, कल पालनपुर में कुछ लोगों ने काले झंडे भी आपको दिखाए दिए होंगे. एक था कोई लड़का, दिखाए दिया होगा काला झंडा. क्या वो भूत है? हम डर जाएंगे काले झंडे से? राकेश जी, आपको ऐसे क्यों लगता है कि यहाँ पर जो गुजरात के किसान है वो दहशत में, ऐसा क्यों लगता है? जो भी लोग दिल्ली गए यहाँ से, अगर उनका पता चल गया तो उनके घर पे पुलिस गई, उनके खिलाफ पर्चे दाखिल हुई, उनको जेल में भेजा गया. ये तो दहशत में है पिछले 15 साल से. राकेश जी, ये जो आपका जो ये आप आंदोलन कर रहे, जनता तक पहुंचाने में, जनता को समझाने में अभी तक असफल क्यों रहे? नहीं, कौन कह रहा है सफल है? नहीं, पर जनता जो नहीं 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 तो जुड़ रही है, जनता जुड़ रही है. प्रेस अगर ठीक दिखा देगी तो जनता जुड़ रही है सब. हाँ, प्रेस भी बंधन में है, प्रेस भी. अगला आंदोलन प्रेस मुक्ति अभियान भी चलेगा. जी, आपको क्या लगता है आंदोलन अब आगे किस दिशा में और किस तरह से आगे बढ़ेगा? भाई, गांधी जी के घर पर आ रहे हैं यहाँ से और आंदोलन स्थल है ये, शांतिपूर्ण तरीके से हमारा आंदोलन चलेगा. सरकार को हमने भी 8 महीने का आगे का टाइम दे दिया और हमारे पिछले 4 महीने से ज्यादा हो गए धरना चला हुआ है. शांतिपूर्ण तरीके से धरना चल रहा और कई लाख आदमी आज भी दिल्ली के चारों तरफ को बैठे हुए हैं. तो ये लगता है कि और जगह भी बड़े सेंटर हमको खोलने पड़ेंगे, आंदोलन पूरे देश में चलेगा. ये आंदोलन पॉलिटिकल है कि नॉन पॉलिटिकल, आपको क्या लगता है? नीति बनाने का जो सुप्रीम कोर्ट का आदेश, उसका पालन नहीं किया है तो उसको किस तरह लड़ाई लड़ूंगे सर? लड़ाई लड़ी जाएगी उसकी. यहाँ पे पालन हो नहीं रहा, सुप्रीम कोर्ट के जो ऑर्डर हो रहे हैं उसका भी पालन नहीं हो रहा, किसानों की जमीन छीननी जा रही है. यही तो मॉडल है जो पूरे देश की जमीन छीनना चाहते हैं, क्योंकि गुजरात कि जिस तरह से किसानों की जमीन छीननी, इसी तरह से पूरे देश की जमीन छीनना चाहते हैं, बड़ी कंपनियों को, कॉर्पोरेट घरानों को देना चाहते हैं. तो ये तो नहीं होगा, इसके खिलाफ देश में आंदोलन. लेकिन गुजरात में आंदोलन, किसान आंदोलन इतना बड़ा नहीं होने का एक रीजन ये भी है, हमने बहुत सारे किसानों से बात की, किसानों का ये कहना है कि यहाँ पर उन लोगों को ज्यादा प्रॉब्लम नहीं है, MSP उनको ज्यादा इम्पैक्ट नहीं करती और कॉन्ट्रैक्ट फार्मिंग गुजरात में बहुत सालों से यहाँ पर चल रही है ऑलरेडी. देखिए, अभी सर को एक मिनट आंसर देखो, आलू का किसान यही तो कॉन्ट्रैक्ट फार्मिंग कर रहा था, उसके खिलाफ मुकदमे दर्ज हुए थे. अगर पूरा देश उस टाइम पर ना खड़ा हो गया होता तो वो जेल में जाते किसान. यहाँ पे आंदोलन नहीं है, कोर्ट का सहारा नहीं है और लोगों से जबरदस्ती ये बुलवाया जाता है कि किसान फायदे में. कौन सा फार्मूला है वो फार्मूला हमको बता दो भाई, उसके बाद टेक्नोलॉजी हम भी सीख लेंगे, उन किसानों से हमको भी बुलवा दो जिन किसानों को फायदा हो रहा हो. नहीं, लेकिन बनासकांठा के जो गुजरात का बनासकांठा है, वहाँ पर जो आलू के किसान है उनका ये कहना है कि वो काफी खुश है. कौन सा है किसान? 3 रुपए किलो आलू बेच के किसान खुश है? कौन सा किसान है भाई 3 रुपए किलो? डॉलर में बिक रहे हैं या चांदी का रुपया चलता है यहाँ पे? रोड पर फेंक रहे हैं, मतलब रोड पर आलू फेंक रहे हैं, आप कह रहे हैं खुश है? अरे बंद, उसको थाने में बंद करके किसी से ये कहोगे तेना ये कतर करा, हाँ जी करा, तो ये कहना चाहते हो क्या गुजरात में? गुजरात का किसान, खेडू समाज दहशत में है,
यहाँ का आम समाज दे सत में, ये इनका डर निकालना है, इसीलिए यहाँ पाए और शांतिपूर्ण तरीके से आंदोलन चलेंगे। यहाँ तो बोलने की हिम्मत नहीं है, सरदार पटेल का यहाँ स्टेडियम उसका नाम बदल दिया, आंदोलन कर तो करना पड़ेगा ना यहाँ। कैसे किसान अब क्या करेंगे कि आपको, आपको आंदोलन करेंगे किसान, किसान ट्रैक्टरों के साथ में आंदोलन करेंगे, एक दिन ये गांधीनगर को पूरे को घेरना पड़ेगा, पूरी सड़कें जाम करनी पड़ेगी, ट्रैक्टरों से आंदोलन करने पड़ेंगे, बैरिकेडिंग तोड़ने पड़ेंगे, जब उसके बाद में यहाँ पे आंदोलन की शुरुआत और होगी। तो आपने कहा टैंक ट्रैक्टर और ट्विटर से ये लड़ाई आगे बढ़ाई जाएगी, और दूसरी तरफ आप बहुत सारे पॉलिटिकल लीडर्स के साथ भी दिखे। कहाँ है पॉलिटिकल लीडर, कल भी आप? ना हमारे साथ तो कोई आता ही नहीं, पॉलिटिकल वाले तो हम ढूंढ रहे कहाँ है, तो मिले ही नहीं हमें, उन्हें मिलो एक आध देश हमें भी। ठीक है जी, आपने कहा टैंक ट्रैक्टर और ट्विटर से लड़ाई जो लड़ाई लड़ी जाएगी भाई, कैसे और उसके क्या रूपरेखा आपकी होगी? भाई टैंक अगर नहीं होगा तो देश की सीमाओं की रक्षा कैसे होगी, और ट्रैक्टर नहीं होगा तो खेती कैसे होगी? और ट्रैक्टर से आंदोलन इसलिए कहते हैं कि बसों में बैठ कर तो बहुत खर्चा बैठे, अपना घर का ट्रैक्टर खेत में भी चला और उसमें बैठ कर अपना आंदोलन भी करो। और ट्विटर, नौजवानों को ट्विटर चलाना पड़ेगा, तो ट्रिपल टी देश में कामयाब होगी तो देश बचेगा। राकेश जी कोरोना को लेकर अभी पंजाब की भी बहुत खराब हालत है, गुजरात की भी खराब हालत है, तो आपको ये लगता है सर, लास्ट क्वेश्चन, तो कोरोना को लेकर क्या आपको लगता है कि आंदोलन में कुछ जो गति है उसकी कम होगी? ना ये इलेक्शन के बाद में ये लॉकडाउन भी कर देंगे ना पूरे देश में, आंदोलन जब भी खत्म नहीं होने का, ये गलत फहमी ना रहे हैं। गुजरात में कोरोना है नहीं, यहाँ कोरोना है, कहाँ से आ गए यहाँ पे? पंजाब में आंदोलन चल रहा वहाँ कोरोना, हरियाणा में कोरोना, दिल्ली में कोरोना, जहाँ आंदोलन चल रहा वहीं कोरोना, जहाँ इलेक्शन होता है वहाँ कोरोना नहीं रहता। ये गलत फहमी निकाल दे, प्रार्थना ना आंदोलन खत्म होगा, ये गलत फहमी सरकार अपने दिमाग में से निकाल दे। तो ત્યારે અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એએમસી નું વર્ષ 2021-22 નું બજેટ આજે રજૂ થશે, ઓફલાઈન બજેટ એએમસી નું બજેટ ઓનલાઈન બજેટ જે છે તે રજૂ થશે, ડ્રાફ્ટ બજેટ બાદ શાસક પક્ષ બજેટમાં વધારો ઘટાડો કરે છે, તો રૂપિયા 1432 કરોડના ઘટાડા સાથે ડ્રાફ્ટ બજેટ કમિશનરે રજૂ કર્યું હતું, મ્યુનિસિપલ કમિશનરે 7475 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, શાસક પક્ષે 500-700 કરોડનો વધારો કરી શકે છે, તો ગત વર્ષે 9685 રૂપિયા કરોડનું ફાઇનલ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું। આંગે વધુ વિગત સાથે મારી સાથે મારા સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ચૂક્યા છે, તેમની પાસેથી વધુ માહિતી મેળવીશું। બ્રિજેશ, ડ્રાફ્ટ બજેટમાં વધારા ઘટાડા બાદ શાસક પક્ષ જે છે એમસીનું બજેટ રજૂ કરતું હોય છે, આજે બજેટ રજૂ થવાનું છે, શું સંભાવનાઓ ઘટાડાની તો અત્યારે પૂરેપૂરી આશંકા છે? ચોક્કસ ધ્રુવી, જે પ્રમાણે વાત કરીએ તો ગત વર્ષે અમદાવાદ મહાનગરપાલિકાનું જે બજેટ હતું તે 8907 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું। વાત કરીએ કે ડ્રાફ્ટ બજેટ, તો ડ્રાફ્ટ બજેટ પર કમિશનરે ખૂબ જ મોટું કર્યું હતું, ત્યારે આ વખતે મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે ડ્રાફ્ટ બજેટ છે 74-75 કરોડનું જે કહી શકાય કે કરવામાં આવ્યું હતું। શાસક પક્ષ છે, ખાસ કરીને એના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, તે સુધારા વધારા સાથેનું આજે જે બજેટ છે તે બજેટ રજૂ કરશે। બજેટ ચોક્કસ કહી શકાય કે ઊંચું હોઈ શકશે, કારણ કે જે પ્રમાણે કોરોનાના કારણે જે એએમસીની જે તિજોરી છે તે ક્યાંક ને ક્યાંક તેના પર તેની સીધી અસર થઈ છે, સાથે સાથે કોરોનાને લઈને અલગ અલગ જગ્યાએ ટેસ્ટિંગ રૂમ તેમજ અલગ અલગ જે પ્રાઇવેટ હોસ્પિટલ છે એની સાથે ટાઈઅપ કરીને કોરોનાના દર્દીના સારવારના ખર્ચા પણ ત્યાં આગળ ચૂકવવામાં આવ્યા હતા, ત્યારે હવે જે બજેટ જે છે બજેટ છે ઓછું ચોક્કસ જોવા મળશે, અને સાથે સાથે જ થોડા ઘણા સુધારા સાથે જ બજેટ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પાસ કરે તેવું ચોક્કસ લાગી રહ્યું છે। બજેટ જે છે તે ઓનલાઈન બજેટ રજૂ કરવામાં આવશે, પ્રથમવાર એવું હશે કે બજેટ જે છે તે ઓનલાઈન જ રજૂ કરવામાં આવશે। સાથે સાથે દર વખતે બજેટ જ્યારે પણ રજૂ થતું હોય છે ત્યારબાદ બજેટ બોર્ડ હોય છે, બજેટ બોર્ડમાં પણ લગભગ 2-3 દિવસ ચર્ચા થતી હોય છે, શાસક પક્ષ હોય વિપક્ષ હોય તેમાં વિપક્ષ સુધારા સાથેનું બજેટ મૂકતું હોય છે, પરંતુ અત્યારે જે પ્રમાણે કોરોનાની મહામારી ચાલી રહી છે તેને લઈને બજેટ છે તે ઓનલાઈન રજૂ કરવામાં આવશે। જી
ऑनलाइन बजेट रजू थशे महामारी ने ध्यान में राखीने आ सिवाय आर्थिक परिस्थिति पर जे गाबड़ू पड़ी छे कोरोना ने कारणे तेनी असर अमदावाद वासीओना बजेट में पण जोवा मळशे आ वखते जो के ड्राफ्ट बजेट में ज ते थोड़ा घणा अंशे जोवा मळी चूक्यु छे पण अत्यारे ज्यारे फाइनल बजेट रजू थवानुं छे तो एमां खासो एवो घटाडो जोवा मळी शके छे साथे अमदावादनी जनता माटे आ बजेटमां शुं हशे विकासनी वातोने ध्यानमां राखीने जी चौक्स जो बात करिए कि जो प्रमाण बजेट है बजेट क्या क्या गत वर्ष करता ओछू चौक्स जैसे कारण के प्रमाण अमदावादी अमदावाद महानगरपालिका तिजोरी है तना पर खूबज भारण पड़ू है कोरोना ने लैने साथ साथ बीजू कई खास अमदावाद वासीओ माटे नव जुवा नहीं मे हाँ चौक्स जो प्रमाण हेल्थ सेक्टर है तेने लैने पर वधु पैसा फाळवानी जोगवाई करवामां आवशे साथ साथ जे अमुक जे जूना प्रोजेक्टो छे ते बाकी रहा छे ते जूना प्रोजेक्टो ने हवे फरीथी कंटिन्यू करवामां आवशे तेमां वात करिए के नाणापुरा विस्तार मां के ज्यां अमितानो विस्तार छे ते आगळ पल्लव चार रस्ता तेमज प्रगतिनगर चार रस्ता उपर फ्लायओवर बनावानी जे वात छे ते तेना माटे फाळवणी करवामां आवशे जो के गत वर्षे पण तेना माटे फाळवणी करवामां आवी हती परंतु काम अने प्रोजेक्ट जे छे ते पूर्ण थयुं न हतुं तो चालू वर्षे आ बधा जे जूना कामो छे जूना कामो ફરીક પતે તે પ્રમાણેની પણ જે કામગીરી છે અને તે પ્રમાણેનું તેની પાછળ થોડુંક જે એક્સ્ટ્રા બજેટ છે તે ફાળવવામાં આવશે ચોક્કસ બ્રિજેશ જેમ આપે કહ્યું કે આ બજેટની અંદર હેલ્થ સેક્ટર પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે મહામારી જે પ્રમાણે ચાલી રહી છે કોરોનાની સાથે સાથે બજેટમાં ઘટાડો કરવામાં આવશે પણ હેલ્થ સેક્ટર પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે નવા કોઈ પ્રોજેક્ટ અંગે ખાસ કોઈ વાત નહીં હોય હા જૂના જે કામ ચાલુ હશે તેને પૂર્ણ કરવાની વાતો હશે બ્રિજેશ जी चौक्स हेल्थ सेक्टर जो बात करिए तो कोरोना ने लैने जे प्रमाणे अत्यारे टेस्टिंग नी वात होय के पछी अलग अलग जे कही सकाय के लोकोना घरे जईने जे रसीकरण नी वात होय ते तमाम प्रकार नी जे कामगीरी छे ते कामगीरी पण तेना पाछळ वधारे पैसा ફાળવવામાં આવશે સાથે સાથે હવે એક નવો એક પ્રોજેક્ટ છે તે પણ અલગ અલગ જગ્યાએ સોસાયટીઓમાં જઈને જે અત્યારે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનું જે રસીકરણ નું કામગીરી હાથ ધરવામાં આવે છે તો એએમસીની હેલ્થ ટીમ પણ તેમાં વધુ સક્રિય બનશે અને સાથે સાથે જે અલગ અલગ જે સોસાયટી છે તેની સાથે જે કહી શકાય કે લાઇનઅપ કરીને અલગ અલગ વધુમાં વધુ લોકો રસી લઈ શકે તે માટેની પણ જે કહી શકાય કે તેના માટે પણ અલગ એક્સ્ટ્રા બજેટ ફાળવવાની શક્યતા દેખાઈ રહી છે બ્રિજેશ સમગ્ર માહિતી સાથે આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર ડ્રાફ્ટ બજેટ રજૂ થઈ ચૂક્યું હતું અને ડ્રાફ્ટ બજેટ બાદ શાસક પક્ષ તેમાં વધારો ઘટાડો કરીને ફાઇનલ બજેટ રજૂ કરતું હશે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીનું વર્ષ 2021-22 બજેટ આજે રજૂ થવાનું છે ઓનલાઈન રજૂ થશે કદાચ પહેલીવાર કારણ કે કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને આ વખતે બજેટ જે છે ઓનલાઈન રજૂ થવાનું છે શાસક પક્ષે 500-700 કરોડનો જે છે ડ્રાફ્ટ બજેટમાં જે આવ્યો હતો તેમાંથી વધારો કરી શકે છે પણ બજેટની અંદર ખાસ ઘટાડો થવાની સંભાવના વધારે છે કોઈ નવા વિકાસના કાર્યોની રજૂઆત નહીં હોય બજેટમાં ઉલ્લેખ નહીં હોય જૂના જે કાર્યો ચાલતા હશે તેને પૂર્ણ કરવાની વાત હશે સાથે સાથે હેલ્થ સેક્ટર પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે કોરોના મહામારી ચાલી રહી છે તો તેને ધ્યાનમાં રાખીને હોસ્પિટલો અને ખાસ કરીને હેલ્થ સેક્ટરને લગતી વિશેષ સુવિધાઓ પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે અમદાવાદ અસલાલીમાં આવેલા ગોડાઉનમાં આગની ઘટના સામે આવી છે મોડી રાત્રે ગોડાઉનમાં ભીષણ આગ લાગવા પામી હતી વિજય સેલ્સ કંપનીના ગોડાઉનમાં આગ લાગી હતી આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી મોડી રાત્રે ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ફાયર વિભાગની ટીમો ઘટનાસ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો મહુવાના નેસવડ ગામ નજીક કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી તો કાર ચાલક બહાર નીકળી જતા જાનહાની ટળી હતી ઘટનાની જાણ થતાં ફાયર વિભાગને થતાં તેમણે ઘટનાસ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો જો કે ત્યાં સુધીમાં કાર આગમાં બળીને ખાક થઈ ગઈ હતી
મહેસાણાના છઠિયારડા ગામે રહેતા મહંત શબ્દશૂલ ઉર્ફે રાજુભાઈએ વર્ષ 2018માં વાડજ ખાતે સંતવાણી કાર્યક્રમમાં એક જાહેરાત કરી હતી, જેમાં 4 એપ્રિલ 2021ના રોજ તેઓ તેમના આશ્રમ છઠિયારડા ખાતે રાત્રિના ભજન સંધ્યા કાર્યક્રમમાં સમાધિ લેશે તેવું જણાવ્યું હતું. જોકે આ તમામ દાવા પોકળ સાબિત થયા. સમગ્ર મુદ્દે બાબાએ ફેરવી તોડતા જણાવ્યું કે મેં કુદરતને મારી જાતને સમર્પણ કરવાની વાત કરી હતી, જોકે કુદરતે મારી સાથે અન્યાય કર્યો. તેમણે કહ્યું કે હું હવે ભક્તિ છોડવાની જાહેરાત કરું છું. કુદરત દ્વારા મારી વિનંતી સ્વીકારવામાં આવી નથી. છેલ્લા 10-15 વર્ષની ભક્તિ ભજન જે માગ્યું તે મળ્યું હતું, જે ઈચ્છ્યું તે થયું હતું, એના ઉપર એટલો બધો વિશ્વાસ હતો, કુદરત પર સાધુ સંતોના આશીર્વાદોનો પણ વિશ્વાસ હતો. છેલ્લા 15 વર્ષથી આ પરિસ્થિતિમાં જીવતો હતો. એનાઉન્સ કર્યા પછી પણ મારી આજે પણ 4 સમાધિની તૈયારીઓ છે. 4th સમાધિ મેં તમને વાત કરી કે આદિથી ચાલતી આવતી જઈ આપતા તો હું તૈયાર જ છું. જો મારી સાથે એવું કોઈ પણ કાયદાકીય બળજબરી ના કરવા આવે, હું આજે પણ ગાડો ખોલીને એની અંદર ભલે માટી ના નાખે પણ મને ઢાંકી દે તું એ માટે સંમત છું. પરમાત્માના વિશ્વાસ માટે, પરમાત્માની અદ્ભુત વિશ્વાસથી આજે જે પણ પરીક્ષા દી હોય, જે પણ દંડ દીધો હોય, જે પણ થયું હોય મારા ભક્તોને, એની હું માફી માગું છું. પરંતુ જે વિશ્વાસ હતો મને કુદરત ઉપર અને જે સાધુ સંતો પરમાત્મા પોતે છે અને બોલે છે, એની પણ તૈયારીઓ બતાવી કે એમનો પણ મને આશીર્વાદ મળે, કુદરતનો આશીર્વાદ મળે, એ ન થવાથી જો આજે અત્યારે હાલ પણ તમે મીડિયા અને કાયદો અને કદાચ ગુજરાતમાં કોરોના સંક્રમણ સતત વધી રહ્યું છે. કોરોનાની બીજી લહેર પહેલા કરતા વધારે ભયાનક હોય તે પ્રકારે રોજે રોજ આંકડાઓ પોતાનો જ બનાવેલો રેકોર્ડ તોડી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં 2875 નવા કેસ નોંધાયા છે અને 2024 દર્દીએ કોરોનાને માત આપી છે. તેમજ સુરતમાં 8, અમદાવાદમાં 4, અમરેલી અને વડોદરામાં 1-1 એમ કુલ મળીને 14 દર્દીના મોત થયા છે. આ પહેલા 7 ડિસેમ્બરે 14 દર્દીના મોત થયા હતા. આમાં લગભગ 4 મહિને ફરી 14 દર્દીના મોત થયા છે. આ સાથે રાજ્યનો મૃત્યુ આંક 4566 પહોંચ્યો છે, જ્યારે રિકવરી રેટ 93.81% થયો છે. આ સાથે જ કોરોનાના એક્ટિવ કેસનો આંકડો 15,000ને પાર થઈ ચૂક્યો છે. આણંદ તાલુકાના વહેરા ખાડીથી 55 જેટલા યાત્રાળુઓ મહીસાગર નદીની પરિક્રમા કરવા નીકળ્યા હતા. તો જંબુસર તાલુકાના કાવી કંબોઈથી દરિયાઈ માર્ગે બોટ દ્વારા આવવા નીકળ્યા હતા. તે દરમિયાન એકાએક દરિયાના બેટમાં બોટ ફસાઈ જવાના કારણે તમામ 55 યાત્રીઓ ફસાયા. સમગ્ર ઘટનાની જાણ થતાં ધુવારણ ગામના સ્થાનિકો દ્વારા તરત જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ખાનગી બોટ દોડાવી તમામ લોકોને બહાર કાઢવામાં સફળતા મેળવી. આજે કંબોઈથી જે પરિક્રમા મહીસાગર પરિક્રમામાં નીકળ્યા હતા તે યાત્રાળુ, તે સામેના કિનારેથી આવતા હતા, તે એમને પાણી ઓછું પડ્યું નાવડીને, તે બેટમાં ફસાઈ ગયા. તે 50-60 જણા છે. તે અમે અહીં આ કિનારે અમે નાવડી અમને શોધ કરી, એ નાવડી બરાબર અહીં છે, જોડે જ છે. એ લાયા, ઢકેલી લાયા અને નાખી અંદર, અને 2 કિલોમીટર ઢકેલી લાયા અને અંદર નાખી, અને સામેની કિનારે જે ફસાઈ ગયેલા હતા સાઈડમાં એમને લઈને આ કિનારે લાવીને બચાવી દીધા. અમે વ્યારાથી પરિક્રમામાં નીકળ્યા અને કાળી કંબોયા અને વચ્ચે બોટ ફસાઈ હતી અને ધુવારણ આવતા વચ્ચે બોટ ફસાઈ, એટલે અમને સામી કિનારાવાળાએ 50 જણને અમને સામા લોકોએ બહાર કાઢ્યા ધુવારણ. તો મહારાષ્ટ્રમાં કોરોનાના વધતા કેસને લઈને રાજ્યની ઉદ્ધવ ઠાકરે સરકારે ઘણા મહત્વના નિર્ણયો કર્યા છે. રવિવારે મંત્રી પરિષદની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે રાત્રે 8 થી સવારે 7 વાગ્યા સુધી મહારાષ્ટ્રમાં નાઇટ કરફ્યુ લાગુ રહેશે. આ સિવાય દિવસભર કલમ 144 લાગુ રહેશે. એક જગ્યા પર 5 થી વધારે લોકો એકઠા થવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં કોરોનાના કેસીસ વધતા સંપૂર્ણ લોકડાઉન નહીં પરંતુ નિયમો કડક બનાવવાના આદેશ આપવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે સરકારની કેબિનેટ બેઠક મળી હતી.
બેઠકમાં રાજ્યમાં વધતા કોરોના સંક્રમણને અટકાવવા માટે ચર્ચા વિચારણા બાદ કોરોના નિયમોને વધુ કડક કરવામાં આવ્યા છે. કેબિનેટ બેઠકમાં લેવાયેલ નિર્ણય પ્રમાણે શનિવાર રવિવાર સંપૂર્ણ લોકડાઉન, સોમવારથી શુક્રવાર રાત્રિ 8 થી સવારે 7 વાગ્યા સુધી નાઇટ કરફ્યુ, દિવસ દરમિયાન પણ કલમ 144 લાગુ રહેશે. એક જગ્યાએ 5 કરતા વધારે લોકોને એકત્રિત થવા પર પ્રતિબંધ. રાજ્યમાં મોલ્સ, થિયેટર્સ, ગાર્ડન સંપૂર્ણ બંધ. હોટેલ, રેસ્ટોરાંમાં બેસીને જમવાની મંજૂરી નહીં. રમતગમતના મેદાન પણ બંધ રહેશે. મોટી ફિલ્મ્સના શૂટિંગને પરવાનગી નહીં. ધાર્મિક સ્થળો બંધ રહેશે. સરકારી ઓફિસ 50% ક્ષમતા સાથે કામ કરશે. જાહેર પરિવહન સેવા 50% ક્ષમતા સાથે ચાલશે. રિક્ષા, ટેક્સી અને ટ્રેનની સેવા ચાલુ રહેશે. શનિવારે મહારાષ્ટ્રમાં 49,447 નવા કેસીસ આવ્યા હતા અને 277 લોકોએ જીવ ગુમાવ્યા હતા. રાજ્યમાં કોરોનાના 4,01,172 એક્ટિવ કેસ છે. સમગ્ર દેશમાં નોંધાઈ રહેલા કોરોનાના કેસીસ પૈકી 50% કેસ માત્ર મહારાષ્ટ્રના છે, જેને લઈને રાજ્યના મુખ્યપ્રધાન ચિંતિત છે. ત્યારે રવિવારે તેમણે તાબડતોડ બેઠક બોલાવી હતી, જેમાં રાજ્યમાં કોરોનાના કેસ વધતા કડક નિયમો પર નિર્ણય લેવામાં આવ્યા છે. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ. બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.